तुलसी रामायण कथा मध्य अनुसार प्रेम सहित गादी धरू पधारो पवन कुमार आए हनुमंत विराजे कथा सुनो इतिहास तुम सेवक रघुनाथ के मेरुम चरणों के दास। राम कथा के रसिक तुम भक्त राजमती दी आई सुहासन करिए प्रभु तेज भूज कपि श्री गुरु शरण सरोज निज मन मुकर सुधारी वर्णो रघुवीर विमल जस दायक फलधारी बुद्धि धनु जान के सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देह मोहि हरहु कलेशविगा बंधु तुलसी के शरण जिन्हिनो जग गाय कली समूह तलकी प्रगटो सत्य जय बजरंग जय रामदेव जी महाराज प्रेम प्रमोद न कसो कही जाई रंक धन पद बीज पाई सागर सुंदर बंदनु निहारी बोली मधुर बसन महतारी। તેમના પ્રેમ તથા આનંદનો વર્ણન થઈ શકતો નથી. જાણે રંક કુબેરની પદવી પામ્યો હોય એમ આદર સહિત શ્રી રામનું સુંદર મુખ જોઈ માતા મધુર વસન બોલ્યો. કહું તાત જનની कबहि लगनम मंगलकारी मुसुकृतशील सुखसी सुहाई जन्म लाभ फल कहीं अवधि धाई। तात हूँ तमारी माता तमारा वर्ण लઉં છું. કહો તે આનંદ અને મંગળકારી મુહૂર્ત ક્યારે છે કે જે મારા પુણ્યશીલ તથા સુખની સુંદર સીમા છે અને જન્મના લાભની પૂર્ણ અવધિ છે. जेहि साहत नर नारी सब अति आरती ही भांति जे में सातक चातकी शीत बरसी शरद ऋतु स्वाति. જેમ તરસ્યા સાતક બપૈયા અને સાતકી શરદ ઋતુના સ્વાતિ નક્ષત્રના વરસાદની રાહ જુએ છે તેમ સર્વ સ્ત્રી પુરુષો અતિ આતુરતાથી એ મુહૂર્તને ઈચ્છે છે. तात जाऊं बली बेगन यो मन भाव मधुर कसुखा पीतु समीपत बजाए भेया भय बड़ी बार जाय बली. हे तात हूँ ओवर्ण लઉં છું. તમે જલ્દી નાહી લો અને જે મન માને તે કંઈ મીઠાઈ ખાઈ લો.
પછી હે ભાઈ પિતા પાસે જાઓ અને ઘણી વાર થઈ છે માતા તમારા ઉપર વારી જાય છે. માત બસન સુની અતિ અનુકૂલાન જનુ સહે સુરતર કે તુલા. સુખ મકરંદ ભરે મિશ્રમૂલા નિરખી રામ મનુ ભવરૂન ભલા. સ્નેહરૂપી કલ્પ વૃક્ષના પુષ્પ જેવા સુખરૂપી પુષ્પથી ભરેલા રાજલક્ષ્મીમાં મૂળ જેવા માતાના અમૂલ અત્યંત અનુકૂળ વસનો સાંભળી વસનોરૂપી પુષ્પ જોઈ શ્રી રામચંદ્રજીનો મનરૂપી ભમરો ભૂલ્યો નહીં, લલચાયો નહીં. ધર્મ ધુરી ધર્મ ગતિ જાની ધર્મ ધુરી ધર્મ ગતિ જાની કહું માત જન યતિ મુદબાની પિતા દિન મોહી કાનનો રાજુ જો સબ ભાતી મોર બડ કાજુ. ધર્મધુર અને શ્રી રામચંદ્રજી ધર્મની અતિ જાણી માતાને અયંત કોમળ વાણી કહી, હે માતા પિતાએ મને વનનું રાજ આપ્યું છે, જયા સર્વ પ્રકારે મારું મહાન કાર્ય થવાનું છે. આય સુની દેહી મુદિત મન માન જેહી મુદ મંગલ કાન જાતા જનની સને મન માન મંગલ કાન જાતા જનીશને બડદર પછી ઘોરે આનંદ રાતા અનુગ્રહ તોરે. હે માતા તમે પ્રસન્ન મનથી મને આજ્ઞા આપો જેથી મારી વન યાત્રામાં આનંદ મંગળ થાય, મારા સ્નેહને વશ થઈ ભૂલે ચૂકી કે પણ તમે ડરશો નહીં. હે માતા તમારી કૃપાથી આનંદ થશે.